हेलो दोस्तों, हूँ आस्था सोलंकी। तमे જોઈ રહ્યા છો પરિચય ટોક। અમે લાવ્યા છીએ પોએટ્રી ટોક, જેના દ્વારા કવિતા લખતા કે ગાતા હોય તે લોકોના દિલની વાત અમારા માધ્યમથી તમારા સુધી પહોંચાડશું। જેમાં આજે અમે લાવ્યા છીએ રાજકોટના કવિયત્રી હેતલ જોશી લેખિત કવિતાઓ, જે તમને પસંદ પડશે। તો અમારી સાથે લાસ્ટ સુધી જોડાયેલા રહેશો। કવિયત્રી હેતલ જોશી રાજકોટ દ્વારા રચિત કવિતા અને સ્વર આસ્થા સોલંકી। પહેલી કવિતા, પ્રેમની શરૂઆત। મારા તો પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। મારા તો પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। આ કેવા તે પ્રેમની શરૂઆત થઈ ગઈ। આ કેવા તે પ્રેમની શરૂઆત થઈ ગઈ। મારા પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। આંખોથી આંખોની મુલાકાત થઈ ગઈ। આંખોથી આંખોની મુલાકાત થઈ ગઈ। એની સાથે મારે પણ ઓળખાણ થઈ ગઈ। એની સાથે મારે પણ ઓળખાણ થઈ ગઈ। મળી ગયા છે જ્યારે આ બે નયનો હવે, મળી ગયા છે જ્યારે આ બે નયનો હવે, દિલે દિલનું સરનામું લઈ લીધું હવે, દિલે દિલનું સરનામું લઈ લીધું હવે, મારા પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। રંગીન સપનાઓની શરૂઆત થઈ ગઈ। રંગીન સપનાઓની શરૂઆત થઈ ગઈ। ઓળખાણ ના હતી છતાં ઓળખાણ થઈ ગઈ। ઓળખાણ ના હતી છતાં ઓળખાણ થઈ ગઈ। મારા પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। મારા તો પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। રંગીન સપનાઓમાં મન ઝૂમવા લાગ્યું છે મારું। રંગીન સપનાઓમાં મન ઝૂમવા લાગ્યું છે મારું। આ તો કેવા પ્રેમની શરૂઆત થઈ ગઈ। રાતની ઊંઘ પણ મારી હરામ થઈ ગઈ। રાતની ઊંઘ પણ મારી હરામ થઈ ગઈ। મારા પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। મળ્યા એ જ્યારથી મને, ત્યારથી જ બસ આ દુનિયા પણ પરાઈ થઈ ગઈ। મળ્યા એ જ્યારથી મને, ત્યારથી જ બસ આ દુનિયા પણ પરાઈ થઈ ગઈ। લાગતું નથી મન મારું હવે કોઈ કામમાં। લાગતું નથી મન મારું હવે કોઈ કામમાં। મારી તો જિંદગી લાગે છે હવે બરબાદ થઈ ગઈ। મારી તો જિંદગી લાગે છે હવે બરબાદ થઈ ગઈ। મારા પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। મારા તો પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। મારા તો પહેલા પ્રેમની શરૂઆત થઈ ગઈ। આ કેવા તે પ્રેમની શરૂઆત થઈ ગઈ। મારા પહેલા તે પ્રેમની શરૂઆત થઈ ગઈ। કવિયત્રી હેતલ જોશી રાજકોટ દ્વારા રચિત કવિતાઓ। કોઈ મનમાં વસી જાય છે, કોઈ મનમાં આવી ધીમે ધીમે વસી જાય છે, કોઈ મનમાં આવી ધીમે ધીમે વસી જાય છે। રાતના સપનાઓમાં એ તો હવે ઘર કરી જાય છે। રાતના સપનાઓમાં એ તો હવે ઘર કરી જાય છે, કોઈ મનમાં વસી જાય છે। ધીમે ધીમે હવે કોઈ પ્રેમ કરી જાય છે, ધીમે ધીમે હવે કોઈ પ્રેમ કરી જાય છે। વાતો ગમે છે મને એની દરેક, વાતો ગમે છે મને એની દરેક, પણ એનું મૌન પણ ઘણું કહી જાય છે, પણ એનું મૌન પણ ઘણું કહી જાય છે, કોઈ મનમાં વસી જાય છે। કોઈ મળી ગયું છે આજે મને એવું, કોઈ મળી ગયું છે આજે મને એવું, જેની રાહ આ દિલે વર્ષોથી જોઈ છે, જેની રાહ આ દિલે વર્ષોથી જોઈ છે, કોઈ મનમાં વસી જાય છે। બસ એને આ વાત કહેવામાં મારું મન પાછળ પડી જાય છે, બસ એને આ વાત કહેવામાં મારું મન પાછળ પડી જાય છે, કોઈ મનમાં વસી જાય છે। લાગે છે ડર દૂર એનાથી થઈ જવાનું મને પણ, લાગે છે ડર દૂર એનાથી થઈ જવાનું મને પણ, એના વિના જિંદગીની એક પણ ક્ષણ વિતાવી હવે ખૂબ જ અઘરી લાગે છે, એના વિના જિંદગીની એક પણ ક્ષણ વિતાવી હવે ખૂબ જ અઘરી લાગે છે, કોઈ મનમાં વસી જાય છે। કોઈ દિલની વાતો આંખોથી કહી જાય છે, કોઈ દિલની વાતો આંખોથી કહી જાય છે, કોઈનું મૌન પણ ઘણું બધું કહી જાય છે, કોઈ મનમાં વસી જાય છે, કોઈનું મૌન પણ ઘણું બધું કહી જાય છે, કોઈ મનમાં વસી જાય છે। કવિયત્રી હેતલ જોશી રાજકોટ દ્વારા રચિત કવિતાઓ। ત્રીજી કવિતા, કેટલા સમયથી નથી મળ્યા, એ આજે આમ અચાનક જ રસ્તામાં મળી ગયો,
એ આજી આમ અચાનક જ રસ્તામાં મળી ગયા. આંખોથી આંખો મળી અને એ શરમાઈ ગયા. આંખોથી આંખો મળી અને એ શરમાઈ ગયા. કેટલા સમયથી નથી મળ્યા. વાત શબ્દોથી ન કરી પણ નયનોના બાણ લાગી ગયા. વાત શબ્દોથી ન કરી પણ નયનોના બાણ લાગી ગયા. મળે એ સપનાઓમાં કાયમ મારા પણ આજે હકીકતમાં મળી ગયા. મળે એ સપનાઓમાં કાયમ મારા પણ આજે એ હકીકતમાં મળી ગયા. કેટલા સમયથી નથી મળ્યા. જોતા જ એમાં એવી તો ખોવાઈ ગઈ. જોતા જ એમાં એવી તો ખોવાઈ ગઈ. હું કોણ છું એ પણ ક્ષણવાર માટે હું ભૂલી ગઈ. હું કોણ છું એ પણ ક્ષણવાર માટે હું ભૂલી ગઈ. ઘણા સમયથી જોવાતી હતી જેની વાટ, ઘણા સમયથી જોવાતી હતી જેની વાટ, આજે થઈ ગઈ પૂરી વાટ જાણે. આજે થઈ ગઈ પૂરી વાટ જાણે. કેટલા સમયથી નથી મળ્યા. કેટલા સમયથી નથી મળ્યા એ આજે આમ અચાનક જ રસ્તામાં મળી ગયા. કેટલા સમયથી નથી મળ્યા એ આજે આમ અચાનક જ રસ્તામાં મળી ગયા. આમ અચાનક જ એ રસ્તામાં મળી ગયા. કેટલા સમયથી નથી મળ્યા એ આજ આમ અચાનક જ રસ્તામાં મળી ગયા. કવિયત્રી હેતલ જોશી રાજકોટ દ્વારા રચિત કવિતાઓ. ચોથી કવિતા ખોવાઈ જઈશ તારામાં. ખોવાઈ જઈશ તારામાં એવી મને પણ ક્યાં ખબર હતી. ખોવાઈ જઈશ તારામાં એવી મને પણ ક્યાં ખબર હતી. બે નયનોની આ રમતમાં હું જ હારી જઈશ એવી મને પણ ક્યાં ખબર હતી. બે નયનોની આ રમતમાં હું જ હારી જઈશ એવી મને પણ ક્યાં ખબર હતી. ખોવાઈ જઈશ તારામાં પ્રેમની આ ભૂલ ભૂલામણીમાં હું જ ખોવાઈ જઈશ. પ્રેમની આ ભૂલ ભૂલામણીમાં હું જ ખોવાઈ જઈશ એવી મને પણ ક્યાં ખબર હતી. યાદોની જ છે આ દુનિયા એવી મને પણ ક્યાં ખબર હતી. યાદોની જ છે આ દુનિયા એવી મને પણ ક્યાં ખબર હતી. ખોવાઈ જઈશ તારામાં. આવીને બધા ખોવાઈ જાય છે અહીં એવી મને પણ ક્યાં ખબર હતી. આવીને બધા ખોવાઈ જાય છે અહીં એવી મને પણ ક્યાં ખબર હતી. ખોવાઈ જઈશ તારામાં એવી મને પણ ક્યાં ખબર હતી. ખોવાઈ જઈશ તારામાં એવી મને પણ ક્યાં ખબર હતી. કવિયત્રી હેતલ જોશી રાજકોટ દ્વારા રચિત કવિતાઓ. પાંચમી કવિતા હું તને શોધી લઉં છું. કોઈ સમી સાંજ હું તને શોધી લઉં છું. કોઈ સમી સાંજ હું તને શોધી લઉં છું. આ સંધ્યાઓના ખીલેલા રંગમાં હું તને જોઈ લઉં છું. આ સંધ્યાઓના ખીલેલા રંગમાં હું તને જોઈ લઉં છું. હું તને શોધી લઉં છું. પ્રતિતિ કરાવે છે આ સંધ્યા તારા ચહેરાનો મને. પ્રતિતિ કરાવે છે આ સંધ્યા તારા ચહેરાનો મને. ક્યારેક ગુસ્સો ક્યારેક પ્રેમ દર્શાવે છે. ક્યારેક ગુસ્સો ક્યારેક પ્રેમ દર્શાવે છે. હું તને શોધી લઉં છું. રંગોમાં ખોવાઈ જાઉં છું હું પણ. રંગોમાં ખોવાઈ જાઉં છું હું પણ. તારી યાદોમાં ડૂબી જાઉં છું હું પણ. તારી યાદોમાં ડૂબી જાઉં છું હું પણ. હું તને શોધી લઉં છું. દરરોજ યાદ કરી તને જ શોધ્યા કરું છું. દરરોજ યાદ કરી તને જ શોધ્યા કરું છું. ખીલેલી આ સંધ્યાના રંગોમાં હું તને જોઈ લઉં છું. ખીલેલી આ સંધ્યાના રંગમાં હું તને જોઈ લઉં છું. હું તને શોધી લઉં છું. કોઈ સમી સાંજ હું તને શોધી લઉં છું. કોઈ સમી સાંજ હું તને શોધી લઉં છું. આ સંધ્યાઓના ખીલેલા રંગમાં હું તને જોઈ લઉં છું. હું તને જોઈ લઉં છું. હું તને જોઈ લઉં છું. કવિયત્રી હેતલ જોશી રાજકોટ દ્વારા રચિત કવિતાઓ. છઠ્ઠી કવિતા તમે યાદ આવો છો. આ ઉગતા સૂરજમાં અને આ ઢળતી સાંજમાં પણ. આ ઉગતા સૂરજમાં અને આ ઢળતી સાંજમાં પણ તમે યાદ આવો છો. આ રાતની ચાંદનીમાં અને આ તારાની ચમકમાં પણ. આ રાતની ચાંદનીમાં અને આ તારાની ચમકમાં પણ તમે યાદ આવો છો. આ ફૂલોની સુગંધમાં અને ભમરાઓના ગુંજનમાં પણ.
આ ફૂલોની સુગંધમાં અને ભમરાઓના ગુંજનમાં પણ તમે યાદ આવો છો. ઉનાળાની તપતી ગરમીમાં અને વરસતા વરસાદમાં પણ તમે યાદ આવો છો. શિયાળાની કડકડતી ઠંડીમાં અને કમોસમી વરસાદમાં પણ તમે યાદ આવો છો. જીવનના દરેક સુખ દુઃખમાં અને જીવનની વીતતી દરેક ક્ષણમાં પણ તમે યાદ આવો છો. લાગણીઓના અહેસાસોમાં અને વહેતા દરેક શ્વાસમાં પણ તમે યાદ આવો છો. તમે જ યાદ આવો છો. કવિયત્રી હેતલ જોશી રાજકોટ દ્વારા રચિત કવિતાઓ અને સ્વર આસ્થા સોલંકી. તમે પણ જો કવિતા લખો છો કે ગાઈ શકો છો તો અમને મોકલો. અમે તમારા નામ સાથે તમને હાઇલાઇટ કરીશું. વધુ વિગત માટે અમારા નંબર પર સંપર્ક કરો. અમારી સાથે લાસ્ટ સુધી જોડાયેલા રહેવા માટે ધન્યવાદ. ફરી ખૂબ ઝડપથી નવી માહિતી સાથે મળીશું.